તારી શીતળ છાયામાં સૌને સુવડાવજે, તું તપજે તારા સંતાપે એકલો, તારી હોશિયારીની ગાડી સૌને બંધાવજે, છેતરાજે સમજા છતાં તું એકલો, 14 રત્નો મંથનના વિષ્ણુને આપી દેજે, શિવ થાજે સાગર કિનારે એકલો. ગુડ ઇવનિંગ. વરસાદની સિઝન છે એટલે કવિ બધા પ્રકૃતિનું વર્ણન કરવા માંડે, વરસાદનું વર્ણન કરવા માંડે. અને ખાસ એક વાત અહીંયા જોઈ હતી અને પહેલી વાર હું ટ્રાય કરું છું કે જનરલ ઓપન માઇકમાં જતા હોઈએ એટલે આપણું જે પૌરાણિક છે એ નથી આવતું, પણ બેને ગઈ વખતે છંદ બોલ્યા હતા એટલે આપણે આ વખતે ટ્રાય કરીએ છંદને. ગીરમાં એક માતાજીનું સ્થાનક છે અને કવિ દાદ એના દર્શન કરવા જાય. ચોમાસાની આવી જ સિઝન, આવી પ્રકૃતિ સોળે ગળાએ ખીલેલી, તો મંદિરમાં જે દર્શન કર્યા એ જ એને બહાર પણ દેખાણું. એક બાજુ માતાજીની મૂર્તિ છે, એક બાજુ બહારની પ્રકૃતિ છે, બંને એક સરખું દેખાણું. એટલે દાદે એક સર્જન કર્યું, ચારણી સાહિત્યમાં છે અને આપણે ટ્રાય કરવાની છે. ગુણ કથું હું ગાગડિયાની મેર કરી દે મામડિયાની, તટ હિરણને વાસ તિહારો, ધરો ગાજતો એક ધારો, તરવર ફૂલમાં વાસ તિહારો, મહેકે વાયુનો મહેકારો. ઝરણામાં જણકાર કરે તું નિરમા હેરા નાદ કરે, વગડામાં વનરાઈ ગઢાતું, લાલ ગુલાબી વેલ લતાતું. ફાગણમાં ફોરમિયું હતું, પીળા પટ આવળ્યું હતું, કેશોડાની કળિયું હતું. ફાગણમાં ફોરમિયું હતું, પીળા પટ આવળ્યું હતું, કેશોડાની કળિયું હતું. વાયુ રૂપે વિચરે વનમાં, થાનકમાં, ઘરમાં, થનગનમાં, અગનમાં, આહુત જ્વાળામાં એ બિરાજે. આકાશે પાતાળે તણે ભુવંતું નજરે બાળે, અને ખોડલ તારા ત્રિશુળ ખખડે. ગિરનારો મૂળમાંથી ગગડે, ભૂતંડળમાં થાય ભડાકા ગડેડે, મેરું થાય ખાંગા, સહેસા સરસળ વળવા લાગ્યા, લવરસ જ્યાં ઉછળવા લાગ્યા. સૂરજ ચાંદો તેજ સમેટે, હરિબ્રહ્મા શિવ ઉતરે હેઠે. અમી નજરમાં અંબર રાખજે. આ બધી જે વાત કરી દેત્યોની દાનવોની વાત કરી, આપણી વાત આવે એટલે એવું કીધું કે અમી નજરમાં અંબર રાખજે, ચોડી ઘડી કાળોતર તારજે. પછી ખોડલ ખોડલ જપતા જપતા, રામ નામ ના થઈ જાય રટતા રટતા, રામ નામ ના થઈ જાય રટતા રટતા. પ્રકૃતિ ઉપરથી જ એક બીજી રચના છે. આ મેં કોરોનામાં ઘરે બેઠા બેઠા લખી હતી. કોરોનામાં ઘણા બધા સર્જન કરેલા અને આપણે પણ ત્યારે ચાલુ કરેલું. એટલે પ્રકૃતિ ઉપર જ રચના. ઉડીશ કેટલો તું ગગનમાં, હવે તો નીચે આવો, ઢોંગ ન કર મને બચાવવાનો, પેલા તું તને તો બચાવ, હું પ્રકૃતિ છું. ઘા કર્યા તે તો અગણિત મુજ દામન પર, ઘા કર્યા તે તો અગણિત મુજ દામન પર, તડપી ઉઠ્યો ને એક ઘા કર્યો તારી ઉપર, હું પ્રકૃતિ છું. કાપીને જંગલો ખુદ માટે છાંયડો શોધે છે, વસુંધરાના વાલાને અણી અને ચહેરાની સુંદરતા શોધે છે, હું પ્રકૃતિ છું. છાતી મારી સળગાવી મને જ બાંધવા ગયો. કોરોનાની વાત છે કે છાતી મારી સળગાવી અને મને જ બાંધવા ગયો. માનવ મુરાદ તારી મેલી અને તું જ તારા ઘરમાં બુરાયો, હું પ્રકૃતિ છું. મારી વગર કણ ન હલે એ ભ્રમ તારા દિલમાં રાખ્યો, મારી વગર કણ ન હલે એ ભ્રમ તારા દિલમાં રાખ્યો. એક ક્ષણમાં તો જો તારો સંસાર હલાવી નાખ્યો, હું પ્રકૃતિ છું. એ ન ભૂલતો કે હું આરંભ છું, એ ન ભૂલતો કે હું આરંભ છું, હું જ અંત છું. અલગારી જ્યારે ભૂલીશ ને ત્યારે યાદ કરાવીશ કે હું પ્રકૃતિ છું, હું પ્રકૃતિ છું. થેન્ક યુ.